હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ। આજે હું તમારી સામે શેર કરવાની છું પ્રોટીન પાવડરની રેસીપી। આ પ્રોટીન પાવડર બનાવીને તમે સવાર સાંજ દૂધ સાથે પીશો તો આખું વર્ષ બીમારીથી દૂર રહેશો અને સ્વસ્થ રહેશો। તો માર્કેટ કરતાં એકદમ સસ્તો અને સારો હેલ્ધી પ્રોટીન પાવડર તૈયાર થશે। સવારે બાળકોને દૂધ સાથે પીવડાવશો તો બાળકો પણ દૂધ હોશે હોશે પી જશે। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી પ્રોટીન પાવડર બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લેશું। તેમાં 1 કપ મખાના લેશું। મખાનાને આપણે ધીમી આંચ પર શેકી લઈએ। લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકીશું। મખાના શેકાઈ ગયા છે તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ। અડધો કપ ઓટ્સને પણ આ જ રીતના શેકી લઈએ। ઓટ્સને આપણે લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી ધીમી આંચ ઉપર સતત ચલાવતા રહીને શેકવાના છે એટલે ઓટ્સ બળે નહીં। ઓટ્સ આપણા શેકાઈ ગયા છે તો તેને પણ આપણે પ્લેટમાં લઈ લઈએ। હવે કઢાઈમાં 1 ચમચી દેશી ઘી ગરમ મૂકીશું। તેમાં 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ, 1/4 કપ પિસ્તા, 1/4 કપ અખરોટ, 1/4 કપ સિંગદાણા, 1/4 કપ સફેદ તલ, સાથે લેશું અડધી ચમચી સફેદ મરી, 10 દાણા જેટલા કાળા મરી લેશું। જો તમારી પાસે સફેદ મરી ના હોય તો કાળા મરીની ક્વોન્ટિટી વધારી દેવાની। સફેદ મરીના ખૂબ જ ફાયદા છે। બિલકુલ ધીમા ગેસ ઉપર આ બધી સામગ્રીને સહેજ લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકવાની છે જેથી કરીને આપણા પાવડરને લાંબા સમય સુધી રાખી શકાય। આ પ્રોટીન પાવડરવાળું દૂધ તમે સવારે 1 કપ પીશો તો આખો દિવસ થાક નબળાઈ જેવું બિલકુલ લાગશે નહીં અને ભૂખ પણ લાગશે નહીં। તો બધી સામગ્રી સરસ રીતના શેકાઈ ગઈ છે તો ગેસની ફ્લેમ બંધ કરીને 1/4 કપ સૂકેલા ટોપરાનું છીણ ઉમેરીશું। ગેસની ફ્લેમ બંધ કરીને જ સૂકેલા ટોપરાનું છીણ નાખવાનું। બધી વસ્તુ ગરમ હશે એટલે તે સરસ રીતના શેકાઈ જશે। આ બધી સામગ્રીને એક પ્લેટમાં લઈ લઈશું। હવે તે જ કઢાઈમાં ફરી આપણે થોડું ઘી ગરમ મૂકીશું। 1/4 કપ પમ્પકિન સીડ્સ લેશું। 1/4 કપ મગજતરીના બી લેશું। બંને સામગ્રીને ગેસની ધીમી આંચ ઉપર લાઇટ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લઈશું। બંને સામગ્રી સરસ રીતના શેકાઈ ગઈ છે તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ અને બધી સામગ્રીને ઠંડી થવા દઈશું। બધી સામગ્રી સરસ રીતના ઠંડી થઈ ગઈ છે તો બધી સામગ્રીને મિક્સર જારમાં લઈશું। બાકીની સામગ્રી આપણે ફરી પીસી લઈશું અને સાથે 1 ચમચી ઇલાયચી પાવડર, 1 ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી હળદર પાવડર ઉમેરીને દરદરો પાવડર તૈયાર કરી લઈશું। તો સરસ આપણો દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે તો તેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। બાકીનું આપણે પીસી લઈએ। બધા ડ્રાય ફ્રૂટ્સનો સરસ રીતના દરદરો પાવડર તૈયાર થઈ ગયો છે તો તેમાં આપણે થોડું કેસર ઉમેરીશું અને સારી રીતના મિક્સ કરી લઈએ। આ પ્રોટીન પાવડરને તમે કાચની બરણીમાં ભરીને બહાર 3 થી 4 મહિના સ્ટોર કરી શકો છો
અને ફ્રીજમાં 6 થી 7 મહિના સ્ટોર કરી શકો છો. હવે આપણે પ્રોટીન પાવડરમાંથી દૂધ બનાવીશું, તો તેના માટે 1 કપ ગાયનું દૂધ ગરમ મૂકીશું. દૂધ ગરમ થાય એટલે તેમાં 2 ચમચી પ્રોટીન પાવડર નાખીશું અને થોડી વાર ઉકાળીશું. મીઠાશ માટે થોડા ખજૂરના ટુકડા ઉમેરીશું. જો તમારા બાળકો ખજૂર ન ખાતા હોય તો તમે પ્રોટીન પાવડરવાળા દૂધમાં ખજૂર ઉમેરીને દૂધ આપશો એટલે પી જશે. અને શિયાળામાં ખજૂર આપણા હેલ્થ માટે ખૂબ જ સારો છે. તો તૈયાર છે પ્રોટીનથી ભરપૂર દૂધ. તો તેને આપણે સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. દૂધને તમે ઠંડુ અને ગરમ બંને સર્વ કરી શકો છો. તો તૈયાર છે એકદમ હેલ્ધી ટેસ્ટી પ્રોટીન પાવડર, અને સાથે પ્રોટીનથી ભરપૂર દૂધ પણ તૈયાર છે. આ પ્રોટીન પાવડરવાળું દૂધ તમે સવારે 1 કપ પીશો તો આખો દિવસ થાક નબળાઈ જેવું બિલકુલ લાગશે નહીં અને ભૂખ પણ લાગશે નહીં. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.